એ મારી માં મેળે, મારા વડવાળી દેવી, આજ તારો દીકરો તારી ચરણે આવ્યો છે મારી માં. એ મારી માં, મારે પુનારથની દેવી, આ તારો ભૂ તારી પારણે આવ્યો છે મારી માં. રક્ષા કરજે એ મારી માં મેળી, રક્ષા કરજે. અરે મારા ભોળા ભગત, તને ઘણી ખમાયું. આ કોનો અવાજ આવ્યો? આ કોનો અવાજ આવ્યો? દીકરા, હું તારા સામે આવી તો લે, હવે કર મારા દર્શન. દીકરા, તારી ભક્તિ સાચી છે તો હું તારા સદા તારા ભેળે રહીશ. એ મારી કન્યાની દેવી, તારો જેવો એ મારી માં, તારો જેવો. અરે દીકરા, મારે આ જગતમાં તારું નામ અમર રાખવું છે. આ હળાળ કળિયુગમાં મારે પરચા પૂરવા છે અને જાગતી જોગણી તરીકે મારે વિખ્યાત થવું છે અને કંડિયાની કાળી નાગણી સવાવેતની માં મેલડી તરીકે પૂજાવું છે. ઘણી ખમાયું માં, માં મેલી, તમને ઘણી ખમાયું માં. અરે મારા હિરિયા ભુવા, ચાર ગામના સીમાડે તું હાલ્યો જજે. ત્યાં તને ખેતરના પારે રાફડો મળે, ત્યાં મારા કંડિયો નીચે રાખજે. ત્યાં સદા મારા વાસ રહે છે. એ મારી માં, હાલ કર તું કરજુક છે માં. આ તારા ભુવાને માને કે ન માને, મારી તું સદાય મારી ભેગી રહેજે માં મેળી, સદાય મારી ભેગી રહેજે. અરે મારા હિરિયા ભુવા, હું તને મેલડી વચન આપું છું, આ કળિયુગમાં તારું નામ અમર રહેશે. બધા લોકો મને હિરિયા ભુવાની માં મેલડી તરીકે પૂછશે. જે હો મારી માં મેળી, મારું માવતર, મારી તમારો જે હો, મારી જે હો તમારો જે હો. અરે મારા હિરિયા ભુવા, જે લોકો મને માનશે તે લોકોના કામ હું ઉજળા કરીશ અને સદા એના ભેળે રહીશ અને મારા ચાર હાથના છાંયો તારા માથે બની રહેશે. જાય મારા હિરિયા ભુવા, હું સવાવેતની કાળી નાગણી મેલડી તને વચન આપું છું. જે હો મારી માં મેળી, મારા વડવાળું પુનારથ, મારી માં તમારું જે હો, મારી માં તમારું જે હો. અરે મારા હિરિયા ભુવા, તને ઘણી ખમાયું. જા, મારો કંડિયો લઈને હાલતો થા. હું મેલડી તારી વારે આવું છું. નાની બારકી બાપ નાંગણી બની અને બાપ જો મારા હરકા ખાવડિયો કેન મારા જીવન જગમાલિયા રે હાલી નો નીકળું ને બાપ તો ધરતી માથે હું દેવી પાર્વતી નો કહેવાય બાપ. મારા જીવનિયા જગમાલિયા દેશ ગાયે પરદેશમાં જાય મારી મ્યાલડીનો કંડિયો ન હોરી નાથ વિદેશની માલી પાજા બાપ જગતની માલિપા મારો જીવણીયો જગમાલિયો દેશમાં વિયો જાય વિદેશ વિયો જાય બાપ. અને બાપ જો કોઈ વાંધો આવી પ્રત્યા આવી અને મન ભારત જીવણિયા જગવાલિયા માથે કોઈ જો મુઠીનો ઘા કરી જાય ને બાપ તો જગતની માલિપા હું રૂમાડું ખાંડું ખાવા દઉં બાપ તો ઓળખા ખાવડિયાની બાપ ભારતની નો કહેવાય બાપ. હલકો ખાવડિયો મને તો આંધળી સિંધ ને તો હમ મેલડી આજનો ઉદળ રોતરી નાખે તો હાથ મહેલની નહીં ઓમાં. હાથનો પોરવો ગયો રાજા કરોણની વ્યાખલી માં મ્યાલડી વેરાતની જઈ હોય લાવો લાવો મર મ્યાલડીનો અમર પિયાલો અમર જીવણિયા જગમાલિયા જગતની માલિપા જે તારા જીવણીઓ જગમાલિયો છે ને બાપ
એને મારી કોઈ દી હોશિયારું આહુડું ન પડવા દેતી નવખડ ધરતીની માથે જાય બાપ તો એને કોઈ દી મારી કડવાનો કાંટો મેલડી ન લાગવા દેતી બાપ શંકર દેવાય દેવ પણ યા ધનન હેવતી નામની નાગણીએ સલામીઓ અરે રે કે દિન નવકુર નાગનો વીર ભાણે અરે મારા હીરિયા બુઆ આજ તે મારું વેણ રાખ્યું. તને ઘણી ખમાયું દીકરા, તને ઘણી ખમાયું. એ માં મેળી, હું તારો દીકરો છું માં. એ માં, મારું કોઈ નથી માં મેળી. મારી એક દીકરી છે, હારે છે, એની તું મારી રક્ષા રાખજે. એ માં મેળી, એની તું રક્ષા રાખજે. અરે દીકરા, હું મારી કુવાસીને કઈ ઓછપ નહીં આવવા દઉં. તું ચિંતા ન કર, હું બેઠી છું ને. હા, હળાહળ કળિયુગમાં હું તારી દીકરીના રખોપા કરીશ અને સદા એના ભેળે રહીશ. પણ દીકરા, તારી દીકરીને ટકોર કરજે કે સંકટ સમયે મને યાદ કરે. સંકટ સમયે હું એની રક્ષા કરીશ. હું કંડિયાની મેરડી, હવા વેતની કાળી નાગણી તને વજન આપું છું. એ માં મેળી, તારો જેવો મારી માં, તારો જેવો મારી માં. મારી દીકરીનું સંભાળ લેવા જાઉં છું. એ માં મેળી, તું મારી ભેરે રહેજે માં, તું મારી ભેરે રહે. દીકરા, હું સદા તારા ભેટ છું. જા, હું પણ તારી સાથે આવીશ, તને વજન આપું છું. જે હો માં, તમારી માં મેળી, તમારી જે હો માં, તમારી જે હો. ભાભી, એ ભાભી, અહીંયા હું બેઠા હો? કાંઈ નહીં નણંદબા, આજે કામ કરીને આજે બેઠી આઈ. ભાભી, આ બેહવાથી કાંઈ નહીં વળે. ખેતરે જાઉં કામ કરો ને ખડ વાઢી આવો. ખડ નણંદબા, મારાથી હવે ખેતરે નહીં જવાયો. મારાથી હવે આ ખડ નહીં વઢાય. ઓહો, કેમ વહુ રાણી પગમાં મહેંદી મૂકી છે તે ખડવાડા નહીં જવાય તમારાથી? બા, હવે મારા હામા દિવસ જાય છે. મારાથી આટલું બધું કામ નથી થતું હવે. વહુ રાણી, કામ તો કરવું જ પડશે. કામ નહીં કરો ને તો રોટલા નહીં મળે. એમ હાલો કામે વળગો. બા, તમે કેમ આવું કરો છો? મારો નહીં પણ મારા પેટમાં છોકરું છે એનો તો વિચાર કરો તમે. હવે વિચાર જ કર્યો છે. તારા બાપે શું દીધો છે તો અમે તારો વિચાર કરી. બા, મારા બાપને ઝૂંપડી સિવાય રહેવા માટે કાંઈ નથી અને હું તમારા દીકરા સાથે રાજી ખુશીથી લગ્ન કરીને આવી છું. કઈ એમને એમ નથી આવી. મારા દીકરાની પણ બુદ્ધિ ખડ વાટવા ગઈ હતી કે તને પરણીને આ ઘરમાં લઈ આવ્યો. પોતે તો વયો ગયો બહાર, પણ આ મુસીબતને મારા આગળ મૂકતો ગયો. બા, તમે કેમ આવું બોલો છો? તમારા દીકરા બહાર કમાવા માટે ગયા છે. હું કઈ મુસીબત છું? હું ઘરની લક્ષ્મી છું. હું લક્ષ્મી વાળી આમ ચૂલે ચડો, ચૂલે અને રોટલા કરો. બા, તમે પણ કોની યાર લપ કરો? ખબર જ છે કે મગજમાં કઈ ઉતરતું નથી. સાચી વાત છે. આપણો મગજ ખાલી થઈ જશે પણ આને કઈ મગજમાં નહીં ઉતરે.
બા હું કાંઈ ગાંડી નથી, તમે નણંદબા આવું બોલો છો બે. આલ્યો મારે કઈ સાંભળવું નથી. ઝાડ લાકડા કાપી આવો ને ચૂલે ચડો. મારી દીકરી, બાપુ તમે અરે દીકરી, તારી આંખમાં આહું ઉડા, આવું બધું તારી પાસે દુઃખ? ના બાપુ એવું કાંઈ નથી, આ તો આંખમાં કચરો ગયો ને એટલે, બાકી હું તો અહીંયા સુખી જ છું. અરે મારી દીકરી, મેં અમારી હગી આંખેથી જોયું, મેં મારા હગે કાનેથી સાંભળ્યું. તને આવા તારા હારીએ તને હેરાન કરે છે? ના બાપુ, દુઃખ હોય કે સુખ હોય આ દીકરીને સહન કરવું જ પડે છે. આ દીકરી અને માવતર એમ વાત થોડી કરે, એને સુખ હોય કે દુઃખ હોય સાસરે એમ સહન કરીને રહેવું જ પડે છે. હે દીકરી, તારા હારા દિવસો જાય છે, તારી નણંદ તારી આવું તને આવા કામ કરાવે છે? જમાઈ ક્યાં ગયા છે?
બાપુ તમારા જમાઈ તો બહાર કમાવા ગયા છે અને મારું મૂકો તમને કેમ છે અને તમને ઝાઝા દિવસે મારી યાદ આવી. અરે દીકરી, આ જીવમાં જીવ છે, હું તને રોજ યાદ કરું છું, પણ શું કરું, આ ગરીબ બાપ છું એટલે હું મારો પગ ન ઉપડે એટલે હું નથી આવતો. બાપુ તમે અહીંયા આવ્યા છો તો અહીં જ રહેજો, હમણાં હું જમવાનું લઈ આવું. ના ના મારી દીકરી, તારા ઘરનું મારે પાણી ન પીવાય, પણ એક દીકરી મારી વાત તું સાંભળ. હા બોલો બાપુ. દીકરી, માં મેળી મારે વારે આવ્યા છે. દીકરી, આ મેળી કાળી કડિયાની નાંગણી છે. મારી દીકરીને બહુ દુઃખ છે, પણ માં મેળીને કહેજો કે માં મેળી, કે તારી દીકરીને કહેજે કે મારું મેળીનું નામ લે તો એના દુઃખ હું દૂર કરી. એમ બાપુ માં મેરડી મારા ભેળે રહેશે. દીકરી, આપણા ગામને સીમાડે ક્ષેત્રે માં મેળી રાફડે બેઠા છે. માં મેળીએ અનેક પરચા પૂર્યા છે. માં મેળીએ મને વચન આપ્યું છે. જય હો માં મેરડી, તમારી જય હો. લે દીકરી, આ માં મેળીની ચૂંદડી છે, આની માથે તું હાથ રાખજે, જેથી તને સંકટ પડે માં મેળીની યાદ રાખ, કહેજે તારા સંકટ દૂર થશે. હા બાપુ, મેરડી મને જરૂર યાદ કરી. દીકરી, માં મેળીના રખોપા છે. માં મેળી તારી ઈચ્છા પૂરી કરશે. હવે દીકરી, હું હવે રજા લઉં. બાપુ તમે એમ નામ જાશો? દીકરી, તું જા થામાં, માં મેળી તારી ભેગી છે. જય માં મેળી. હા બાપુ, જય માં મેરડી. હે માં મેળી, મારી દીકરીનું જોઈને આવ્યો છું. માં મેળી, એને બહુ દુઃખ છે. મારી માં સદા એની વારે રહેજે. માં મેળી, એમની રક્ષા રાખજે. માં, હે મારી માં મેળી, તને મારી દીકરી યાદ કરશે. માં, એની વારે રહેજે, એની સહાયતા કરજે. હે માં મેળી, એની સહાયતા કરજે. ક્યાં ગઈ કપાતા? રોટલા થયા કે નહીં? આવે મને ભૂખ લાગી છે. એ ભાભી ક્યાં મરી ગઈ આટલી વાર હોય? હા બા, થઈ ગયા છે રોટલા. મારા બાપુ આવ્યા હતા ને એટલે આજ મોડું થઈ ગયું. તારા બાપુ ક્યાં આવ્યા છે? હા બા, મારા બાપુ તો આવ્યા હતા પણ વયા ગયા. ભાભી તમારા બાપુ તમારા માટે શું લાવ્યા? શું લઈ આવે એનો બાપ ભિખારી છે? બા તમે આવું ન બોલો. મારા બાપુ જે હોય પણ એ મારા માટે લાખના જ છે. લે ભાભી, આ તમારા હાથમાં શું છે? આ શેની ચૂંદડી છે? કાંઈ નથી, મારા બાપુએ રક્ષા કરવા આપી છે. માં મેરડીની ચૂંદડી છે. હા, રાખ તારી ચૂંદડી તારા આગળ. અમારે આવી શું કર્યું છે? તૂટેલી ફાટેલી તારી ચૂંદડી ત્યાં કુકેડામાંથી લઈ આવ્યો લાગે છે. હા બા, સાચી વાત છે, ક્યાંક ઉકાળામાંથી વીણી આવ્યા છે. બા તમારે કેવું હોય તે મને કહેજો. મારા બાપુ વિશે માં મેરડી વિશે કાંઈ ન કહેતા. એક વાત યાદ રાખજો, આ ચૂંદડી નહીં, સાથ માં મેરડી જ છે. તૂટેલી ફાટેલીમાં તારી માં છે? લાવ હમણાં ફેંકી દઉં, ખબર પડે કે ક્યાં છે તારી માં. લાવ આ ચૂંદડી. એ બા ઉભા રહ્યો. બા લાવો આ ચૂંદડી, માં મેરડીની ચૂંદડી છે. લે, આ શું થયું? ચૂંદડી તો આકાશમાંથી ઉડીને સીધી એની માથે આવી ગઈ. બા તમને પણ ફગાવતા નથી આવડતું, લાવો હું ફગાવું. હા બા, મેં પણ ફગાવી તોય આની માથે આવી ગઈ. હવે તમે કોના પારખા કરો છો? આ કાળી નાગડીમાં મેલડી, મારા બાપની દેવી, આ ઈજમાં મેલડી છે, ચૂંદડી છે. ઊભી રે, આ ચૂંદડીને તો હમણાં હરગાવી દઉં ચૂલામાં નાખીને. આ મારા હાથમાં શું થયું? મારો હાથ બરે છે. એ બા, બા તમને શું થયું બા? અરે બા ઉભા રહ્યો, હું આ હળગાવી નાખું, મને કાંઈ નહીં થાય. એ બા, બા મારો પણ હાથ બરે હે. બા મને શું થયું? મારો હાથ સળગે હે. હા, માં મેલડીના પારખા કરવા સારા નથી. જોઈ લીધું ને તમે પારખા કર્યા એમાં મેલડીનું પરિણામ. હા,
બેન તને આ શું થયું? આ કેમ તમારા હાથ કેમ આવો થતો જાય છે કાળો કાળો? શું થયું બા તમને? દીકરા તારી વહુ તો ડાકણ છે, એને અમે ચૂંદડી અડવા ગયા ને તો અમે બે પડી ગયા અને અમારા આ હાલ થઈ ગયા. હા ભાઈ, ભાભી તો જીવતી ડાકણ છે, જીવતી ડાકણ. બા બેન ઊભા થાવ, હાલો ઊભા થાવ. બા તમે હજી ખોટું બોલો છો. સ્વામિનાથ તમારી વાત સાંભળો. મારે કાંઈ તારી વાત નથી સાંભળવી. તું મારી ગેરહાજરીમાં મારા બાને ને મારી બેન હેરાન કરસ. તારી એટલી હિંમત? અરે રોકાઈ જા, મારી દીકરીનો કઈ વાંક કે ગુનો નથી. તું જોયા જાણ્યા વગર મારી દીકરી પર હાથ ન ઉપાડ. હું કંડિયાની મેલડી કાળી નાગરી તને પાતાળમાંથી પછાડીને ઘા કરી દઈશ. આ કોનો અવાજ છે? હું કંડિયાની મેલડી, સર્વવતની કાળી નાગણી અને વીર્ય ભુવાની મેલડી. હો બેટા મને માફ કરજો, મેં તમને ખૂબ હેરાન કર્યા છે. હા ભાભી માં મને પણ માફ કરજો, મેં પણ તમને બહુ મેણા માર્યા છે. બા બેન મારી ગેરહાજરીમાં તમે એટલું બધું દુઃખ આપ્યું, તમે એટલું હેરાન કર્યું, તમે એટલો પણ વિચાર ન કર્યો કે આ બે જીવ છે. બા તમે મારા નહીં, માં મેલડીના ગુનેગાર છો. હાલો આપણે બધા માં મેલડીના થાનકે જઈએ. હા બા હાલો આપણે જઈએ. હાલો. હાલો. વેવાઈ અમને માફ કરજો, ખૂબ અમે હેરાન કરી છે તમારી દીકરીને. અમે માં મેલડીના ગુનેગાર છીએ. વિવાન બધા હારાવાના થઈ જાય. હું માતાજીને અરજ કરું છું, માં મેરી વારે આવ, મારી માં વારે આવ. આ તને હીરીઓ મારી યાદ કરે છે. માં મેરી વારે આવ. હે મારા હીરે ભુવા, હું મેલડી તારો પોકાર સાંભળીને આવી હો. એ મારી માં, આ દુખિયા તારી પારે આવ્યા છે. માં ચોરું કસોરું થાય, મારી માવતર ન થાય. મારી એને તું માફ કરજે. માં એને તું માફ કરી દે. અરે મારા હીરે ભુવા, મેં તારું આપેલું વચન પાડ્યું હો. હું તારી દીકરીના વારે ગઈ અને જો તારી દીકરીના ગુનેગાર તારી સામે બેઠા છે અને જો તે માફ કર્યો હોય તો ભલે કર્યા, પણ એક વાત યાદ રાખજે, કદાચ મોત છોડી દેશે પણ હું મેલડી નહીં છોડું. મારી દીકરીનું રૂવાણું પણ ખાંડું ન થવા દઉં. જય હો માં મેલડી, તમારી જય હો. હે મારી જનેતા, મારો સાથ સાંભળીને તું મારી વારે આવી. માં મારી ભેળે રહે છે, મારી માં મારી ભેળે રહે છે. જય હો માં મેલડી, તમારો જય હો. જય હો માં મેરડી, તમારા પરચા અપરંપાર છે. માં તમે તો દયાના સાગર છો. માં અમારા રખોપા રાખજે. માં મેરડી રખોપા કરજે. માં અરે મારા હીરે ભુવા, તારી દીકરીના ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થશે. હું એને ફૂલડે ફેરવીશ. મારી દીકરી તને ઘણી ખમાયું. જય હો માં મેલડી, તમારી જય હો. તમારી જય હો મારી માં, જય હો. હું કોણ? કંડિયાની મેલડી, હીરે ભુવાની મેલડી. જે કોઈ મારી ભક્તિ કરશે, મારી પૂજા કરશે, સદા એના ભેળે રહીશ અને સદા એના રખોપા કરીશ. પણ જો કોઈ મારા ગુરુ સામે આંખ ઊંચી કરી જોયું તો એની આંખો બહાર કાઢી ન લઉં તો હું સેવાવતની કાળી નાગણી મેલડી નહીં.